હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં। આજની રેસીપીમાં આપણે બનાવીશું ગુલાબ જામુન। તે પણ આપણે બ્રેડમાંથી ગુલાબ જામુન બનાવવાના છે। બહુ જ સોફ્ટ અને ખાવામાં બહુ જ ટેસ્ટી આ ગુલાબ જામુન તૈયાર થાય છે। તમે તૈયાર ગુલાબ જામુન ભૂલી જશો જો આ રીતે તમે બ્રેડમાંથી ગુલાબ જામુન બનાવશો તો। અને આ ગુલાબ જામુન બનાવવા બહુ જ સરળ છે અને આ ગુલાબ જામુન ફાટતા પણ નથી અને બહુ જ જલ્દી સારી રીતે બની જાય છે। તો ચાલો તેને બનાવીએ। અહીંયા મેં 4 બ્રેડ લઈ લીધી છે, નોર્મલ બ્રેડ જ લીધી છે। તેની સાથે અડધો વાટકો ખાંડ, અડધો વાટકો મેં દૂધ લીધું છે, અડધી ગ્લાસ પાણી અને ઇલાયચીના દાણા લીધા છે। સૌથી પહેલાં આપણે ખાંડને ઓગાળવાની છે। તેના માટે એક તપેલીમાં ખાંડ નાખીશું અને જેટલી આપણે ખાંડ નાખી છે ખાંડ ડૂબે તેટલું આપણે પાણી નાખીશું। જેટલી આપણે ખાંડ લીધી છે એ માપથી જ આપણે પાણી લેવાનું છે। હવે આપણે એની ચાસણી બનાવવાની છે। જ્યાં સુધી ચાસણી બને ત્યાં સુધી આપણે બ્રેડ કટ કરી લઈએ। સૌથી પહેલાં આપણે બ્રેડની સાઈડમાં જે બ્રાઉન કલરની પટ્ટી હોય છે તેને કાઢી લેવાની છે, કારણ કે તે જાડી હોય છે અને તે સારી રીતે એકદમ સોફ્ટ બનતી નથી। હવે તેને ચારે બાજુથી આપણે કટ કરી લઈશું। અહીંયા મેં તેને સારી રીતે કટ કરી લીધી છે। આ પટ્ટીને ફેંકી ના દેતા તેને સારી રીતે શેકીને તેનો ભૂકો કરી શકો છો। હવે એક વાટકામાં આપણે બ્રેડ લઈ લઈશું અને તેને આ રીતે હાથથી તોડી નાખશું। આપણે એને સારી રીતે તોડીને સાવ ભૂકા જેવું કરી નાખવાનું છે। સારી રીતે બધી જ બ્રેડને આપણે તોડી લઈશું। તમે તમારા ઘરે ઓછી કે વધારે બ્રેડના ગુલાબજાંબુ બનાવી શકો છો। અહીંયા મેં સારી રીતે બ્રેડને તોડી લીધી છે। હવે તેમાં આપણે થોડું થોડું દૂધ ઉમેરવાનું છે। તમે દૂધની જગ્યાએ પાણી પણ ઉમેરી શકો છો અને હાથથી જ આપણે તેને સારી રીતે મસળવાનું છે। દૂધ આપણે એકસાથે નથી નાખવાનું, થોડું થોડું જ નાખવાનું છે અને જે રીતે આપણે લોટ બાંધીએ છીએ તે રીતે જ આપણે બ્રેડનો લોટ બાંધવાનો છે। આ રીતે થોડું થોડું દૂધ નાખીને આપણે સારી રીતે તેનો લોટ તૈયાર કરીશું। એકદમ સ્મૂથ એવો લોટ આપણે તૈયાર કરવાનો છે અને એક પણ ગાંઠ ના રહે તે રીતે આપણે તેનો લોટ બાંધવાનો છે। અહીંયા તમે જોઈ શકો છો કે હું દૂધ એકસાથે નથી નાખતી, આ રીતે થોડું થોડું જ નાખું છું અને એકદમ સ્મૂથ લોટ આપણો તૈયાર થઈ ગયો છે। હવે મારે દૂધની જરૂર નથી એટલે મેં દૂધ સાઈડમાં રાખી દીધું છે। એકદમ સ્મૂથ અને એકદમ ચીકણો લોટ આપણે તૈયાર કરવાનો છે। અહીંયા તમે જોઈ શકો છો એકદમ સ્મૂથ લોટ મેં તૈયાર કરી લીધો છે। હવે બનાવેલા લોટમાંથી આપણે ગુલાબજાંબુના બોલ્સ બનાવી લઈશું। આ રીતે થોડુંક મિશ્રણ હાથમાં લઈ સારી રીતે તેને મસળી લેવાનું છે અને બંને હાથોથી સારી રીતે ગોળ શેપમાં આપણે તેને બોલ્સ બનાવી લઈશું। આ બોલ્સ ફાટતા પણ નથી અને એકદમ સ્મૂથ તૈયાર થાય છે। તેને આપણે એક ડીશમાં રાખીશું। હવે આવી જ રીતે આપણે બધા જ બોલ બનાવી લઈશું। હું બીજો બોલ પણ તમને બતાવી રહી છું। આવી રીતે પહેલાં એક હાથમાં બધું જ મિશ્રણ ભેગું કરવાનું છે, પછી બંને હથેળીમાં લઈને આ રીતે ગોળ શેપમાં એને બોલ્સ બનાવવાનો છે। જોઈ શકો છો કેવા આસાનીથી બોલ્સ બની રહ્યા છે। અહીંયા મેં બધા જ બોલ્સ આ રીતે તૈયાર કરી લીધા છે। હવે આપણે ચાસણી પણ ચેક કરી લઈએ। અહીંયા તમે જોઈ શકો છો ચાસણી આપણી બની ગઈ છે। હવે આપણે તેમાં એલચીના દાણા નાખીશું। તમે એલચીના દાણાની જગ્યાએ એલચીનો ભૂકો પણ નાખી શકો છો અને સારી રીતે તેને મિક્સ કરી લઈશું। અહીંયા તેમાં સારી રીતે ઉભરો આવી ગયો છે અને આ રીતે આંગળીની મદદથી ચેક કરી લઈશું કે ચાસણી આપણી બની છે કે નહીં। આપણે ચાસણીમાં કોઈ તાર નથી લાવવાના, ખાલી ચાસણી ચીકણી થાય ત્યાં સુધી જ તેને બનાવવાની છે। અહીંયા તમે જોઈ શકો છો હવે હાથમાં ચાસણી સારી રીતે ચોંટી રહી છે અને ચીકણી લાગે છે। અહીંયા આપણી ચાસણી બની ગઈ છે। હવે ગેસને આપણે બંધ કરી દઈશું અને તેને સાઈડમાં રાખી દઈશું। અહીંયા મેં તેલને પણ ગરમ કરવા રાખી દીધું છે। તેલ આપણું ગરમ થઈ ગયું છે। તેની અંદર બનાવેલા બોલ્સ નાખી દઈશું। બોલ્સ નાખ્યા પછી તેને સારી રીતે આપણે તળવાના છે। તેલ ગરમ થઈ જાય પછી ગેસને મીડિયમ કરી દેવાનો છે, જેનાથી આપણા ગુલાબજાંબુ ઉપરથી બળી ના જાય અને અંદરથી કાચા નહીં રહે। મેં બધા જ ગુલાબજાંબુ તેલમાં નાખી દીધા છે અને ગેસને મીડિયમ રાખ્યો છે। હવે આપણે ગુલાબજાંબુને તળી લઈશું। બંને બાજુથી સારી રીતે ગોલ્ડન બ્રાઉન કલર થઈ જાય, અંદરથી પણ સારી રીતે ચડી જાય ત્યાં સુધી આપણે તેને તળી લઈશું। આ રીતે પહેલાં ચમચીની મદદથી બધી બાજુથી તેને સારી રીતે તળી લઈશું। તેલ ના પહોંચે ત્યાં આપણે તેલ લગાવવાનું છે અને તેને તળવાના છે। જો આપણે જારો નાખીને તેને ફેરવવાની ટ્રાય કરીશું તો તે તૂટી શકશે, એટલા માટે આપણે પહેલાં ચમચીની મદદથી જ બધા ગુલાબજાંબુને આ રીતે એકસાથે એક એક કરીને ફેરવવાના છે। પછી જ આપણે જ્યાં સુધી તે સારી રીતે તળાઈ ના જાય પછી જ જારો નાખીને તેને ફેરવવાના છે। અહીંયા તમે જોઈ શકો છો હું એક એક ગુલાબજાંબુને આ
રીતે ચમચીની મદદથી ફેરવી રહી છું। આ રીતે જ તેને ફેરવવાના છે અને સારી રીતે બધી જ બાજુથી ગોલ્ડન બ્રાઉન ન થઈ જાય ત્યાં સુધી આપણે તળવાના છે। ગેસને મીડિયમ અથવા તો ધીમો જ રાખવાનો છે। ધ્યાન રાખજો, ગેસ ફૂલ હશે તો ગુલાબજાંબુ તમારા બળી જશે, તો ધ્યાનથી ગુલાબજાંબુ જ્યાં સુધી તળાઈ ના જાય ત્યાં સુધી ગેસને ધીમો અથવા મીડિયમ જ રાખવાનો છે। અહીંયા સારી રીતે મેં બધા જ ગુલાબજાંબુને ચમચીની મદદથી ફેરવી લીધા છે। તમે જોઈ શકો છો તે સારી રીતે ફરી પણ ગયા છે અને કલર પણ થોડોક બદલાઈ રહ્યો છે। હવે આપણે તેને જારાની મદદથી ફેરવીએ તો કંઈ વાંધો નહીં, તે હવે તૂટશે નહીં। અહીંયા તમે જોઈ શકો છો તેનો કલર હવે લાઇટ બ્રાઉન થઈ ગયો છે અને હજી હું ચમચીથી જ તેને ફેરવી રહી છું। તમે જોઈ શકો છો હજી પણ આપણા ગુલાબજાંબુ કાચા છે। ઉપરથી તો આપણને લાગે છે કે તળાઈ ગયા, પણ અંદરથી તે કાચા હોય છે। અહીંયા હવે તે ગોલ્ડન બ્રાઉન કલર થઈ ગયા છે અને ધીમા ગેસે જ લગભગ મેં ગુલાબજાંબુને 8 થી 10 મિનિટ સુધી મીડિયમ અને ધીમા ગેસ ઉપર સારી રીતે તળ્યા છે અને સારી રીતે તળાઈ પણ ગયા છે। હવે આપણે ગેસને થોડોક ફૂલ કરી દઈએ અને ફૂલ ગેસ ઉપર અડધી મિનિટ સુધી તેને તળવા દઈશું, પછી ગેસને બંધ કરી દઈશું। હવે આપણે સારી રીતે ગુલાબજાંબુને બધું જ તેલ નિતારી દઈને જારાની મદદથી કાઢી લઈશું। ગુલાબજાંબુને આ રીતે બધું જ તેલ નિતારીને કાઢી લેવાના છે અને પછી સીધા જ તેને આપણે બનાવેલી ચાસણીમાં નાખવાના છે, જેનાથી તે સારી રીતે ગરમા ગરમ હોય ત્યારે જ તેની અંદર ચાસણી બધી જ પી લે। અહીંયા હું સારી રીતે ચમચીની મદદથી જ ગુલાબજાંબુને કાઢી રહી છું। તમે જારાની મદદથી પણ ગુલાબજાંબુને કાઢી શકો છો। આ રીતે હું બીજા જ ગુલાબજાંબુને બનાવી લઈશ। હવે આપણે બનાવેલા ગુલાબજાંબુને ગરમા ગરમ હોય ત્યારે જ ચાસણીમાં નાખી દેવાના છે અને ચાસણી પણ આપણી ગરમ હોવી જોઈએ। જો તમારી ચાસણી ઠરી ગઈ હશે તો ગુલાબજાંબુ ચાસણીમાં ડૂબશે નહીં અને ગુલાબજાંબુ આપણા સોફ્ટ નહીં થાય। જો તમારી ચાસણી ઠરી જાય તો આ રીતે ગુલાબજાંબુ નાખ્યા પછી તેને 2 મિનિટ સુધી તમે ગેસ ઉપર થોડીવાર ચડવા દેશો તો ગુલાબજાંબુ તમારા સોફ્ટ થઈ જશે। ગુલાબજાંબુ નાખ્યા પછી મેં તેને 5 મિનિટ સુધી ચાસણીમાં રહેવા દીધા હતા। ચાસણી મારી ગરમ જ હતી એટલે તે સારી રીતે ચાસણીમાં ડૂબી ગયા છે અને એકદમ સોફ્ટ બની ગયા છે। હવે મેં ગુલાબજાંબુને એક ડીશમાં સર્વ કર્યા છે। તેની ઉપર આપણે થોડી ચાસણી પણ નાખી દઈશું અને જો તમારી પાસે કાજુ બદામ કે પિસ્તા કંઈ પણ હોય તો તમે તેનાથી ગાર્નિશ પણ કરી શકો છો। મેં અહીંયા પિસ્તાથી તેને ગાર્નિશ કર્યા છે, ના હોય તો પણ ચાલે। બહુ જ ટેસ્ટી આપણા બ્રેડના ગુલાબજાંબુ બન્યા છે। આ ગુલાબજાંબુ ફાટતા પણ નથી અને બનાવવા પણ બહુ જ ઇઝી છે, ખાવામાં પણ બહુ જ ટેસ્ટી લાગે છે। તમે બહારથી લાવેલા ગુલાબજાંબુ પણ ભૂલી જશો જો આ રીતે ગુલાબજાંબુ ટ્રાય કરશો। તમે પણ ટ્રાય કરો અને અમને કહેજો કે તમને અમારી આ રેસીપી કેવી લાગી। જો તમને અમારી વિડીયો ગમી હોય તો વિડીયોને લાઇક કરી દો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકનને પ્રેસ કરી દો। મળીશું આવા જ નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો।